श्री विद्या विहार शैक्षणिक संकुल वहला बाळको ऑनलाइन एज्युकेशन में आप सौनु स्वागत है। सामाजिक विज्ञान धोरण 8 पाठ 7 आबोवाकीय फेरफार में अपने आगळना वीडियो में हवामान, आबोहवा, ग्रीन हाउस इफेक्ट, ग्लोबल वॉर्मिंग अने पृथ्वी ने गरम करता अनेक वायु विषय अभ्यास कर्यो। आजे आपणे ग्लोबल वॉर्मिंग नी असरो अने तेना उपायो विषयनो अभ्यास करीश। आपणे ग्लोबल वॉर्मिंग नी असरो जोईए। वनस्पतिनी उत्पत्ति, तेमनी वृद्धिनो समय अने आयुष्यमां फेरफारो थई रह्या छे। पक्षीओनी अमुक जातिओ लुप्त थई रही छे, दाखला तरीके चकली अने गीध। हिमालयनी 2000 हिमनदीओ पीगळी रही छे, ते तमे दृश्यमां जोई शको छो कि तेमां केवुं परिवर्तन आवी रह्युं छे। साल प्रमाणे ते जोई शको छो। छेल्लाં 10 वर्षमां दुष्काळ, वावाझोડા, अतिवृष्टि અને પૂરની માત્રાઓ વધી રહી છે। જ્યાં વરસાદ વધુ પડતો હતો ત્યાં તેની માત્રા ઓછી થઈ રહી। રાજસ્થાન અને દુબઈમાં ભારે વરસાદનો અનુભવ, ચેરાપુંજીમાં અનાવૃષ્ટિ વગેરે જેવી અસરો જોવા મળે છે। ખેતીમાં કઠોળનું ઉત્પાદન ઓછું થઈ ગયું છે, જમીનમાં પાણીનું સ્તર ઘટી ગયું છે। હિમનદી પીગળવાથી સમુદ્ર જળ સ્તર વૃદ્ધિ થઈ રહી છે। સમુદ્ર કાંઠાના ધોવાણનું સ્તર વધી રહ્યું છે। તાપમાન વધતા માણસો ડિહાઈડ્રેશન અને કુપોષણનો શિકાર બને છે। ઋતુચક્રમાં પરિવર્તન આવે છે, શિયાળા અને ઉનાળાની ઋતુઓની લાક્ષણિકતાઓ પણ બદલાય છે। ગુજરાતની દરિયાઈ સપાટી 25 સેન્ટીમીટર જેટલી વધતા જમીનની ખારાશ વધશે। ખેત ઉત્પાદનમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે। કોલેરા, ડેન્ગ્યુ, મેલેરિયા, યલો ફ્લીવર, સ્વાઇન ફ્લૂ વગેરે જેવા રોગોનું પણ પ્રમાણ વધી રહ્યું છે। માલદીવ, બાંગ્લાદેશ, ફિલિપાઈન્સ ટાપુઓ, વેસ્ટ ઇન્ડિઝ ટાપુઓ અને ઓસ્ટ્રેલિયાના ખંડના કાંઠાના વિસ્તારો ડૂબમાં જશે। ગ્રીન પીસ સંસ્થા મુજબ ઈસવીસન 2100માં ગુજરાતમાં વસતા આશરે 55 લાખ લોકોને સ્થળાંતર કરવું પડશે। વૈશ્વિક તાપમાનના વધારાને લીધે ફૂલો પણ તેની ખુશ્બુ ગુમાવી રહ્યા છે અને મધપૂડા તો હવે નામશેષ પણ થઈ રહ્યા છે। પૃથ્વી ઉપર વધતા તાપમાન જેમ વધે છે તેમ તેના પરિબળો તમે જોઈ શકો છો। તાપમાન વધવાની સાથે કયા પરિબળો આધારિત છે તે તમે ચિત્ર દ્વારા જોઈ શકો છો। CO2નું કેટલું ઉત્સર્જન થાય છે તેની તમે આ બધા પરિબળો દ્વારા નોંધ કરી શકો છો। આપણે જોયું ઊર્જાના સ્ત્રોતો કેવા છે અને બિનપરંપરાગત ઊર્જાના સ્ત્રોતો કેવા છે તે તમે ચિત્ર દ્વારા જોઈ શકો છો। પૃથ્વીના વાતાવરણને એકદમ ગરમ કરતી એવી ગ્લોબલ વોર્મિંગની આપણે અસરો જોઈ। હવે આ ગ્લોબલ વોર્મિંગથી આપણે બચવા શું શું કરવું જોઈએ અથવા તેના કેવા કેવા ઉપાયો કરવા જોઈએ તે આપણે હવે લઈશું। ગ્લોબલ વોર્મિંગથી બચવા માટેના કેટલાક ઉપાયો છે તે આપણે જોઈએ। CO2નું ઉત્સર્જન કરનારા સ્ત્રોતોનો ઉપયોગ ઘટાડવો જોઈએ, એટલે કે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ જે દ્વારા વધે છે તે આપણે ઉપયોગ ઘટાડી દેવો જોઈએ।
વૃક્ષારોપણ કરવું જોઈએ, વૃક્ષોનું જતન પણ કરવું જોઈએ, જંગલો અને બધા વૃક્ષો કાપવા ન જોઈએ. વનીકરણની પ્રક્રિયાથી કાર્બન ઓછો થાય છે. પોલિથીન બેગનો ઉપયોગ પણ આપણે ટાળવો જોઈએ. ખાતર અને જંતુનાશક દવાનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. સમુદ્રમાં લોહકણોનો છંટકાવ કરવો જોઈએ, જેથી પ્લેન્કટન નામના તરલ જીવોનો વિકાસ થાય અને તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરતા હોવાથી ગ્લોબલ વોર્મિંગથી બચી શકાય છે. સજીવ ખેતી એટલે કે લીલો પડવાશ અને છાણિયું ખાતરની વાળી ખેતી અપનાવવી જોઈએ. પશુઓના ખોરાકમાં બાયોટિક ભેળવવા, તેથી પશુઓના જઠરમાં મિથેન પેદા કરતા બેક્ટેરિયા અંકુશમાં રહે. ઘર ઉપયોગી સાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. પરિવહનના સાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો. વસ્તી વૃદ્ધિ અટકાવવી જોઈએ. વીજળીની બચત માટે હવા ઉજાસ કુદરતી રીતે ઉપલબ્ધ બને તેવી વ્યવસ્થા કરવી જોઈએ અને ઇકો ફ્રેન્ડલી કાગળનો વપરાશ વધારવો જોઈએ. ઘરની આજુબાજુ છોડ અને વૃક્ષોનો ઉછેર કરવો જોઈએ. કુદરતી સંપત્તિનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો. પેટ્રોલિયમ પેદાશોનો વિવેકપૂર્ણ પણ ઉપયોગ કરવો. પાણીનો પણ કરકસર ભર્યો ઉપયોગ કરવો અને વરસાદી જે પાણી છે તેનો આપણે સંગ્રહ કરવો જોઈએ. CNGનો વપરાશ વધારવો જોઈએ. હવે આપણે આ પર્યાવરણને બચાવવા માટે જે વૈશ્વિક નીતિ ઘડાઈ છે તેની આપણે વાત કરીએ. માનવ પોતાની પ્રવૃત્તિઓથી પર્યાવરણનો વિનાશ કરી રહ્યો છે એવું વિશ્વને સમજાયું. ઈસવીસન 1972માં સ્વીડનના પાટનગર સ્ટોકહોમ ખાતે પર્યાવરણ બચાવવા બેઠક મળી. ત્યારબાદ બ્રાઝિલના રિઓડી જાનેરો ખાતે પૃથ્વી સંમેલન મળ્યું. ગ્લોબલ વોર્મિંગ સંદર્ભે વિશ્વસ્તરે ડિસેમ્બર 2009માં ડેનમાર્કની રાજધાની કોપનહેગનમાં એવું નક્કી કરવામાં આવ્યું કે વિકસિત રાષ્ટ્રો કાર્બન કટ એટલે કે ગ્રીન હાઉસને જે અસર કરતા વાયુ છે તે ઉત્સર્જન ઘટાડવાની નીતિ એટલે કાર્બન કટ સ્વીકારતા નથી અને વિકાસશીલ રાષ્ટ્રો ગ્રીન હાઉસને અસર કરતા વાયુ ઉત્સર્જન ઘટાડવા માટે દબાણ કરી રહ્યા છે. તો વિકાસશીલ દેશોનો વિકાસ માટે 100 અબજ ડોલર સહાય આપવી એવું નક્કી કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં 45 દેશોના 59 જેટલા સંશોધન પેપર્સ દ્વારા વિશ્વના નેતાઓને બદલાતી આબોહવા માટે ગંભીરપણે વિચાર કરતા કરવામાં આવ્યા અને વિશ્વમાં સરેરાશ નાગરિક 4.5 મેટ્રિક ટન કાર્બન વાયુ છોડે છે, જ્યારે ભારતનો નાગરિક વાર્ષિક સરેરાશ 1.2 મેટ્રિક ટન કાર્બન છોડે છે અને અન્ય વિકાસશીલ દેશો ઘણો ઓછો કાર્બન વાયુ છોડે છે. તો તેમના વિકાસ માટે મોટા પાયા પર છૂટ આપવી જોઈએ. અમેરિકા જેવા દેશ ઉપર નિયંત્રણ લાદવું જોઈએ, કારણ કે તેમનો પ્રત્યેક નાગરિક 20.6 મેટ્રિક ટન કાર્બન વાયુ ઉત્સર્જન કરે છે. આ તમારે વિકલ્પોની અંદર પૂછાઈ શકે. વિશ્વમાં સરેરાશ નાગરિક 4.5, ભારતનો નાગરિક 1.2 અને અમેરિકાનો નાગરિક 20.6 કાર્બન વાયુ ઉત્સર્જન કરે છે અને છોડે છે, તે તમારે આંકડા બરાબર યાદ રાખવાના. તો આમ તમે વાતાવરણ, આબોહવા, ગ્રીન હાઉસ ઇફેક્ટ, ગ્લોબલ વોર્મિંગ અને તેના ઉપાયો, અસરો અને પર્યાવરણ બચાવવા વૈશ્વિક નીતિ અંગે છેલ્લે કયા દેશમાં બેઠક કરવામાં આવી તે બધી સમજૂતી લીધી.
तो आना ઉપરથી આપણે થોડા પ્રશ્નોના જવાબ હોમવર્કમાં લઈશું। તો આજનું આપણું હોમવર્ક નીચે મુજબ છે। તો તે બરાબર તમે ધ્યાન રાખી સારા અક્ષરે લખીને નોટબુકમાં તૈયાર રાખજો।